હાય, કેમ છો મિત્રો? આઈ હોપ તમે બધા મજામાં છો. જય દ્વારકાધીશ. તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી આજે વિડીયો શૂટ કરીએ છીએ, બરાબર. તો સોનલના હાથમાં ડોલ છે, બરાબર. આજનું કામ એવું છે કે કેરી ઉતારવાની છે, આપણે રાયકી બનાવવાની, એટલે રાજાપુરી, બરાબર. તો રાજાપુરી કેરી ઉતારી ને પછી મોરી દઉં સોનલને, ફૂડો અહીંયા છે તો, બરાબર. મોરી ને પછી આપણે કેરી ઉતાર લઈ, બરોબર. પછી આપણે આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, જો આ મોટી મોટી કેરીઓ છે, આ રાધાપુરી છે, આપણે જે ગુવાડ આવે ને, ગુવાડ આની અંદર જે ઓલી હોય ને, શું કહેવાય ઓલી, આની અંદર ઓલી ગરીબ કહેવાય, શું કહેવાય, હા, એ વધારે હોય, એટલે એમાં રૂસણા ઓછા હોય, એટલે હે ને મજા આવે. સોનલ ઉતારવાનું કામ ચાલુ કરી દીધું. કેરી તો હમટી છે આમાં, નાની નાની ઉતારે, કઈ છેડી નહી, કઈને સડી ગયું, થોડીક ગઈ રહી લાગશે, એટલે આવી ઉતે. મિત્ર આને પૈકી હોય ને તો પાકી જાય એમ છે. અમારી હથેરી માઇનસ માંથી એવડી સાઈઝ ની કેરી આવે તો રાધાપુર જા દીઠ બે કેરી પાકી ગયેલું હોય, પાકી જાય ને, કઈ કેરી પાકે એનું જો નિશાન જોવું તમારે, જો આ જો આ દીઠ અંદર બેહેલી હોય, જો આ ખાડો હોય અહીંયા, દેખો જો આવી કેરી હોય ને એ પાકી જાય. જા આનું રક્ષણ છે, જા કેવડી છે, નાની એવી લાગીને નાની નાની ઉતારીએ રાયતી કરવા માટે. હાલ અને આ લોકો છે ડીંડલી તોડ ને બગડે સાહેબ નીકળે. રાધાપુરીમાં બહુ મસ્ત કેરીઓ થાય છે આ વખતે, તો ઓછી છે, બાકી તો પુષ્કળ રાધાપુરી કેરીઓ, બાકી તો અમે પાંદડા કરતાં વધારે હોય. કેટલી આપણે 5-10 કિલોની કરવાની છે કે હા, તો 10-15 કેરી લે એટલે થઈ જાય કિલો, એટલે 10 કિલો કંઈ ખબર નહીં. તો લગભગ 6 કિલો લીધી હતી આપણે, હા હું નહીં હો, 6 કિલો લીધી હતી, મને ખબર હોય ને. ગોત ગોત હતી થોડીક, ગોત તોડ લે ને, એટલી છે, એટલી કેરી ઉતરી છે રાયતી માટે, સાત આઠ નવ નવ 10 કેરી. હાલે ગમે હાલ છે એવડે કે હજી એવી કરવી. હલો મિત્રો, કેરી સુધારવા, રાયતી કરવા માટે તો તમારે મોટું ને એક નાનું કરો, બે હેરખા કરો. તો તમારે કોઈને સુધારવી હોય, કિલોના 30 રૂપિયા લઉં છું, બરાબર. આવી જાઓ વહેલા તે પહેલાંના ધોરણે, પછી કહેતા નહીં. ભાઈને તમારું કામ ગમતું નથી, તમને ગમે તો થાય ભાઈ. હળદર છે રેતી ને અથડા કરવા માટે સ્પેશિયલ, એટલે તો બાપા તું લઈ લે બાપા, એ માતાજી. ચાલો આપણા રાયતીના ખોખા ભરવાના ચાલુ કરી દીધા. હળદર છે આમાં, બરાબર. પછી હાથી સાપ મીઠું, પછી આવલું છે હળદર મીઠું, ખાલી હળદર મીઠું, હળદર મીઠાની પેસ્ટ તૈયાર કરે છે, બરાબર. પંખો બંધ કરતા જો, પંખો
ડોલ પછી હલાવે ને એટલે થઈ જાય પડી નહી ખડશો પછી મીઠું હળદર હળદર બહુ વધારે નાખી દીધી કુકડા સાપ સોનલે બતાવ્યા અમને ચડિયા બે જાય એ લેતો એમ તો બાકી કેમેરો પકડવાનો ઝમરું ખાવું તો એ તુડું આમાં કીડ્યું છે ભાઈ લાલ ઓર્ગેનિક ઝમરું કહો વગર દવા વગર હજીમાં છે ભાઈ કાશું હોય છે તું ને ભાઈ કબજિયાત થઈ હોય તું ખામ મારા વાલા હતો આવ્યો તો રલાય સાંઈ ભાઈ મમ બધા ખાવાની હતું હે ભાવે મમ આમ જોઈ મારે કા નાખી દીધું નાખી દીધું મિલિટરી ત્રી ઉપર હે કાં નાખી દીધું આમ જોતો કાં કાં નાખી દીધું મારે ખાવા મારે ખાવા ક્યાં ખાવા ક્યાં ક્યાં ખાવા ઓ બીજે ક્યાં ખાવા માર ક્યાં ખાવા કોણ મારે તને કોણ મારે મમ્મી મારે કે પપ્પા કોણ મારે મમ્મા મારે કે પપ્પા બે મારે હે કોણ મારે તને તને મારે કોણ હે કાકા પછી કહેજે કોણ મારે આપણે ફાઇનલી જપુર પૂગી ગયા હે અને કેરના કાંદા કાઢે હે પીસા મામા તને આ એક કાઢી લીધો છે આપણે વાવવા છે જો કેર આપણે વાવવી છે આનો કેરા બહુ મસ્ત થાય મોટા મોટા તમને આના આગળના વિડીયોમાં બતાવ્યા હતા મેં ચોમાહામાં બરાબર આપણે તો એમનો હાવ જોતું લઈને વાવી દેવાનું છે કહીએ ખાડા ગાડી સફાઈ ચાલુ છે પરે એટલે હતું મામ જો આ રામડા મીઠા મીઠા એટલે હતું એટલે હું અહીંયા હોલ અહીંયા દૂધ ખોદે તાર ખાવું માહિર હલે મસ્ત મસ્ત મીઠા હે બે અમારા હાથમાં નહીં માય પછી નાના છે પણ મીઠા છે બહુ હું તમને બતાવું અહીંયા આપણે જંગલ ખાતાવાળા ઓલી ઝૂંપડી મંજૂર થઈ હોય ઝૂંપડી માસડો કહેવાય અહીંયા માસડો બનાવી દઈએ કંઈક 2500 રૂપિયા ભરવાના હોય બરાબર અને માસડો એ લોકો આપે છે જો તમને બતાવું અહીં મંજૂર થયા છે ભાઈ મારા સસરાની બે ઝૂંપડી મંજૂર થઈ બરાબર હજી ફિટિંગ કરવાનું બાકી છે માલ સામાન નાખી ગયા બધા બરાબર ફિટિંગ 2-3 દિવસમાં ક્યાંય કરવાનું બધી એની જારી છે લોખંડના પાઇપ છે એ બધા જો બે માસડાનો માલ છે આ બધું લોખંડ છે ધાર્યું છે બરાબર એટલા બધી પાઇપ છે બહુ મજબૂત હેવી બનાવે આ લોકો 3-4 દિવસમાં ફિટ કરી જાય બરાબર જોઈ લો એક 2500 રૂપિયા એક માસડાના ભરવાના થયા હતા બરાબર એ પછી આ લોકો નાખી ગયા 6-7 મહિને મટીરિયલ નાખી ગયા છે બરાબર તારે મામ ખાવું હતું કેટલા મામ ખાવા
બે બે થી વધારે નથી ખાવા કેટલા માં ખાવા બે ક્યાં જા તું હે એ નાનો દાંતી એનો રમે લાગી જાય ઓય નાનો કરે અગો છે મામાલ ત્યાં સમાવ તો રે મા તો રહ્યા છે નવા મામ દઈ જા મોટા મોટા જા હાલ ના ભાઈ હાલ જો બરા પાડે હાલ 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 ધડ ધડ ફોન હવે ઘરી એમ બે એમ થઈ રમડા જોઈ લો કાસા નો ખેર થયો તું કોઈ હાથમાં નતા આવવા દે મારી જો ફૂલે છે ના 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 કાચા રમડા છે ફૂલ છે જોઈ લો ખાવા હોય તો બાટલી લઈ તારે હું વેસવા દવા હે વેસવા દવા કહું કાસા હું કેમ ખેડેલી હવે એટલા તો બસ હવે બધા આમાંથી મળી એ તો બગાડી હતું એક ટોપડી એક ભરલી દો સોને એટલે બતાવી દો જો કઈ ઘટે નહી મીઠા મીઠા જો કેવા છે ટેઠવા જેવા અરે હું કે ટબ્બા કહેવાય ટબ્બા અમારે ગામડાની ભાષામાં આપણી અને ટબ્બા કહેવાય જો તૈયાર થાય હું કહેવાય સબ્જી મોરાવાનું ચાલુ થઈ ગયું છે ઈ વરી હું સબ્જી મોરાવાનું ચાલુ થઈ ગયું સબ્જી સુધારવાનું ચાલુ થઈ ગયું છે બરાબર સબ્જી સુધારે છે સોન ગુવારની સબ્જી છે ચોરા ગુવારની ચોરા બે જોઈ લો ઘરના ગુવાર છે કે મામુ વેસાતા આપણે અમી કહી દીધું તું ઉતારે આપણે મહી છે ગુવાર બાપાજી કહી દીધું નતું તને લાગે એટલે આવે ગરમી બહુ છે આપણે એક વડલો વાવવાની જરૂર છે કેવો છે એવું બધી નથી એમાં ઘાટો અટણો તો કેવો ઘાટો હોય કાપી નાખો તો રામડો જોજો રામડો રામડો હામે છે તો હામે વાહ હામે છે વાહ હામે છે તો ન્યા બેસે બે આયા છે હાલો કે રામડા જ ભાઈ બાબુ ત્રણ શેર કાપી નઈ ખા લીંબુ હે એક 10 રૂપિયા લીંબુ છે આજ લઈ લેવા કે લીંબુ ઓલા દે હે અઠાણે ઇમમ દીધો હા ઓલા ભૂખ લા 10 રૂપિયા લઈ આવ્યો એક પાણી પૂરી નો મસાલો બધું સામાન લઈ આવ્યો કાલ બપેરે બનાવવાની છે કાલ બપેરે આપણે પાણી પૂરી બનાવી કાજલ ને ખાવી છે ફોન કરો ભજીયા સિકન ને રૂપિયા નથી બનાવવાનું કેતા હું તો બસ અહીં કોઈ કોણ લોક કરે કાલ અમે ખાઈ આવ્યા સિકન ને ભજીયા મામા ચલો તો મિત્ર અત્યારે વૈગા છે ઘડિયાળમાં 6:30 અને જો મારા સસરાને પીવું દેવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને આપણે ઘણા સમયથી વિડીયો નતા મૂકતા બરાબર 10-12-15 દિવસ 15 દિવસ ઉપર થઈ ગયું નહીં 20 દિવસ ક્યાં 20 દિવસ પછી મૂકો તમ વિડીયો નહીં થી પછી એકવાર મૂકો હા થી પછી તો 2-3 વાર મૂકો એને એની પેલા ઓલા રાજીમાં આવ્યા હતા ને એનો તો મૂકો મેં રાજીમાનો અને હકીફીનો અને હા મમરી પાપડ નો મૂક્યો હતો બરોબર તે પછી ઓલા કિશોર ને આપણે ઓલા પકાન ની હાથી આખ્યું હતું સેલો વિડીયો હતો તો ઘણા સમયથી વિડીયો નથી કારણ કે અમુક કારણોસર આપણે નથી પહોંચી શકતા બરોબર વિડીયો ઉતારવા માટે 3 વખત તો અમદાવાદ જવાનું થયું હતું કંપનીની મીટિંગમાં જવાનું થયું હતું એટલે કંઈક ને કંઈક માનસિક સ્ટ્રેસ હોય ને એટલે વિડીયો ઉતારવાનું મન ન થાય બરોબર તો તો આપણે વિડીયો નહીં વિરામ આપીએ કારણ કે જો વધારે લાંબો વિડીયો થઈ જાય
તમને અમારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ. કાલે મળીશું નવા વિડીયોમાં. ટાટા બાય બાય.